બદલાતી ઋતુ પ્રમાણે જ્યારે તમને ખૂબ કફ થઈ ગયો હોય, શરદી થઈ જતી હોય અને સાથેમાં ખૂબ કફ ચોંટી ગયો હોય ને કફને તમારે એક ઝાટકે જો બહાર કાઢવો હોય તો એની માટેનું તમને આજે એક બેસ્ટ ઉપાય જણાવવા જઈ રહ્યો છું, જેની અંદર તમારે અડધો ગ્લાસ જેટલું ગરમ પાણી લેવાનું છે. ગરમ પાણી હુંફાળું કરવાનું છે. આ પાણીની અંદર તમારે સૂંઠ નાખી દેવાની છે. એ અડધી ચમચી જેટલી સૂંઠ તમારે અંદર નાખી દેવાની અને અડધી ચમચી હળદર નાખી દેવાની છે. આ બંને વસ્તુ મિત્રો અંદર નાખવાનું છે. તો તમને સ્વાદ માટે અથવા તમને અનુકૂળ હોય તો તમે લીંબુ અડધી ચમચી નાખી શકો છો, લીંબુનું પાણી. આ ત્રણેય વસ્તુ મિક્સ કરીને તમારે 2 થી 3 દિવસ, માત્ર 2 થી 3 દિવસ તમારે ડેઈલી સવારે આ પ્રયોગ કરવાનો છે. સૂંઠવાળું ગરમ પાણી પી જવાનું છે. ત્યાર પછી અડધો કલાક પણ ખાવાનું પીવાનું નથી. મિત્રો આ પ્રયોગ તમે કરશો 100% તમારો બધો જ કફ છે 1-2 દિવસની અંદર બહાર નીકળી જશે. આવા જ ટોપિક જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ખૂબ ખૂબ આભાર.